ગૂગલ મેપ્સનો ઉપયોગ ગૂગલ મેપ્સનો ઉપયોગ જે હું આજે એપ્લિકેશનમાં શીખવાડવા જઈ રહ્યો છું તે લગભગ તમે કોઈએ નહીં કર્યો હોય અને કદાચ ઘણા ઓછા લોકોને ખબર હશે કે આ રીતે પણ આનો ઉપયોગ થાય છે. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ ગૂગલ મેપ્સ ઉપર ક્લિક કરીશું તો અહીંયા મિત્રો આ રીતે ઓપ્શન આવશે. એમાં એક્સપ્લોર જે છે, સૌપ્રથમ ત્રણ ટેબ આપેલી છે, એક્સપ્લોર, ડ્રાઇવિંગ, ટ્રાન્ઝિસ્ટ. તો એક્સપ્લોર ઉપર ક્લિક કરીએ. એક્સપ્લોરમાં અહીંયા તમે નીચે જુઓ છો જે વ્હાઇટ પટ્ટી આવી, તો અહીંયા તમારી સર્ચ હિયર, તમે જ્યાં ઊભા છો તમારું લોકેશન ઓન છે, જીપીએસ ઓન છે, એની આજુબાજુ કઈ વસ્તુ ક્યાં આવેલી છે એ તમે સર્ચ કરી શકો છો, અથવા અહીંયા તમે જે સ્પીકર છે તો ત્યાં તમે બોલી પણ શકો છો. તો અહીંયા ધારો કે રેસ્ટોરન્ટ, મોર એટ્રેક્શન, હું મોર ઉપર ક્લિક કરું તો અહીંયા બાર્સ, કોફી, પાર્ક્સ, જીમ, એટ્રેક્શન, ફિલ્મ્સ, ધારો કે હું ફિલ્મ્સ ઉપર ક્લિક કરું તો આજુબાજુ જેટલા પણ થિયેટર હશે બધાના અહીંયા આ રીતે થિયેટર આવી ગયા. તમારી આજુબાજુ જેટલા થિયેટર હશે બધા બતાવશે. એ રીતે તમે નજીકમાં કઈ વસ્તુ છે એ તમે અહીંયા ક્લિક કરીને તમે શોધી શકો છો. હોટેલ્સ, ધારો કે હોટેલ્સ ઉપર તમે ક્લિક કરી તો અહીંયા તમામ હોટેલ્સ અને ભાડા સહિત આ રીતે આવી જશે, અને નામ, મોબાઈલ નંબર, કેટલા કિલોમીટર છે, એનું રેટિંગ, આ તમામ વસ્તુ અહીંયા આવી જશે. અહીંયા ટોપ રેટેડ છે, ચીપ છે, મોર ફિલ્ટર્સ છે, વધુ ફિલ્ટરમાં પણ તમે જઈને અને અલગ અલગ રીતે ક્રમશઃ તમે શોધી શકો છો. ત્યારબાદ શોપિંગ છે, મોલ્સ છે, એટીએમ છે, તમારી આજુબાજુમાં એટીએમ કેટલા છે, તમે જ્યાં ઊભા છો ત્યાં નજીકના એરિયામાં આજુબાજુ કેટલા એટીએમ છે તો એટીએમની માહિતી પણ અહીંથી મળી જશે. સો લિસ્ટમાં તમે જશો તો દરેક જો એટીએમ હોય ને એની આજુબાજુમાં બેંક હોય તો એ બેંકનો પણ નંબર તમને આપી દીધો હશે. અહીંયા બાજુનું જે છે ઓપ્શન છે ત્યાં ક્લિક કરશો તો એ ડાયરેક્શન્સ છે, તમને ત્યાંનો રસ્તો બતાડશે. ત્યારબાદ આ થયું એક્સપ્લોર. અહીંયા આજુબાજુની તમામ વસ્તુ તમે અહીંયા સર્ચ હિયર કરીને લખશો એટલે મળશે. એ રીતે ડ્રાઇવિંગ બીજો ઓપ્શન. ડ્રાઇવિંગ એટલે તમે આ લગભગ બધાએ ઉપયોગ કર્યો જ હશે, પણ હું અહીંયા તમને અલગ વસ્તુ બતાવું છું. અહીંયા તમે ગો ઉપર ક્લિક કરશો. યોર લોકેશન અને ડેસ્ટિનેશન. યોર લોકેશન એટલે કે આપણું પોતાનું લોકેશન, અને ડેસ્ટિનેશનમાં હું અહીંયા વડોદરા સિલેક્ટ કરું છું. તો અમદાવાદથી વડોદરા સુધી જવું હોય તો એના માટે આપણે શું કરવું, તો અહીંયા તમને બધા ઓપ્શન આપેલા છે નીચે, બરાબર પાંચ ઓપ્શન છે. પહેલું છે કાર, તો બાય કાર આપણે જઈએ છીએ તો 1 કલાક 57 મિનિટ છે. ત્યાર પછી બાઇક ઉપર જઈશું, બાય બાઇક, તો એનો રસ્તો તમને બતાડેલો છે તો 2 કલાક 24 મિનિટ. અને આ વધારાનું જે ઓપ્શન આપે છે એ રૂટ ઓપ્શન આપે છે, તો તમે એ રસ્તે પણ આ રીતે જઈ શકો છો. અને દરેક રસ્તે તમને કેટલો સમય લાગશે એનું પણ અહીંયા હાઇલાઇટ થાય છે. ત્યારબાદ ટ્રેન, બાય ટ્રેન તમે જાઓ છો તો અહીંયા આ રીતે બતાવશે 3 કલાક 18 મિનિટ. હવે અત્યારે હાલ 9:59 થઈ છે, અને અહીંયા 10:12 થી એટલે કે 9:59 પછી કઈ કઈ ટ્રેન અથવા તો કઈ કઈ બસ મને અવેલેબલ છે એનું આખું લિસ્ટ બતાવશે. ધારો કે હું અહીંયા એક જ ઓપ્શનમાં અત્યારે જઉં છું, આ બધા અલગ અલગ ઓપ્શન છે, પણ આપણે અહીંયા પહેલા ઓપ્શનમાં જઉં છું. તો યોર લોકેશન એટલે કે હું હરિદર્શન 4 રસ્તા છું, ત્યાંથી આગળ શું કરવાનું છે તો વોક 6 મિનિટ, 500 મીટર તમારે ચાલવાનું છે. ક્યાં, તો હું ક્લિક કરીશ તો એ મને બતાવી દેશે કે અહીંથી અહીંયા સુધી તમારે હરિદર્શન 4 રસ્તા સુધી ચાલવાનું છે. ત્યારબાદ શું કરવાનું, ત્યારબાદ ત્યાં હરિદર્શન 4 રસ્તા ઉપર 66x4 અરવિંદ મિલની એક બસ આવશે 10:18, અને કાલુપુર ટર્મિનલ લઈ જશે 10:54. તો 30 સ્ટોપ આવશે અને 36 મિનિટ થશે. 30 સ્ટોપ કયા એની પર ક્લિક કરશો તો વચ્ચે વચ્ચે કયા કયા સ્ટોપ, કોઈને તમારે પૂછવું નહીં પડે કે ભાઈ આ MTS જે છે બસ છે કયા સ્ટેન્ડ ઉપર ક્યાં રોકાશે, તો અહીંયા તમને બધી જ વસ્તુ આપેલી છે. ત્યાર પછી કાલુપુર ટર્મિનસ 10:54, ત્યાંથી તમારે બીજી બસ પકડવાની છે 77 નંબર, હાટકેશ્વર ટર્મિનસ 11:04, એ તમને એક જ સ્ટોપ કરશે આગળ કાલુપુર, બરાબર. ત્યાર પછી 10:54 ઉતર્યા પછી કાળુપુર ટર્મિનલ 77 નંબર હાટકેશ્વર ટર્મિનસ લઈ જશે. ત્યારબાદ સારંગપુર, અને સારંગપુરથી અમદાવાદ જંકશન અહીંયા આગળ, અને ત્યાં ગરબા SF એક્સપ્રેસ 12937 નંબરની ગાડી છે હાવરા જંકશન
એ તમને મળશે. અહીંયા અમદાવાદ જંકશનથી તમારે ગાડી પકડવાની થશે અને વચ્ચે રાઈડ 2 અવર્સ 5 મિનિટ એટલે કે 2 કલાક અને 5 મિનિટ રાઈડ કરાવશે. તો એ રાઈડ ઉપર ક્લિક કરશો તમે એટલે તરત જ તમને અલગ અલગ બીજી પણ ઓપ્શન આપી દેશે. બરાબર, તમે અહીંયા પહેલું ઓપ્શન આપણે પસંદ કરી હતું, આ 11:25 ની ટ્રેન છે. એના પછી તમારે કઈ તો કોઈને પૂછવાની જરૂર નથી, અહીંયા બતાવેલું જ છે. 11:59 ની એક ટ્રેન છે બાંદ્રા ટર્મિનસ, પછી 12:15 છે, પછી 1 વાગે રાત્રે છે. અહીંની અંદર જશો, ક્લિક કરશો તો એ અમદાવાદ જંકશન 11:25 પડશે. પછી ક્યાં ઊભી રહેશે તો 1:45 વડોદરા, પછી રતલામ, કોટા, આ રીતે આખું એ આખી જર્ની જ્યાં કરે છે એ તમામ આખી જર્ની એની ક્યાં ક્યાં જંકશન એ લેશે એ તમને બતાવશે. તો આ રીતે મિત્રો આનો ભરપૂર ઉપયોગ કરી શકો છો. તો અહીંયા MTSનો જે છે અમદાવાદના મિત્રો માટે આ ખાસ ઉપયોગી છે. અને આ રીતે MTSની તમામ માહિતી, તમામ રૂટની માહિતી એ તમે સ્ટેન્ડ વાઇઝ તમે અહીંયા જોઈ શકો છો. પછી મિત્રો અહીંયા છે વન ડે એટલે કે વોકિંગ, વોકિંગ કરીને તમે જશો. તમારે અમદાવાદથી વડોદરા રીતે ચાલતા જવું હોય તો એના માટે અહીંયા 3 રસ્તા આપેલા છે, 3 ઓપ્શન છે. ઓકે, અને વન ડે એટલે કે 1 દિવસની 1 કલાક લાગશે. પછી છેલ્લું ઓપ્શન છે બાય ટેક્સીનું છે, તો ત્યાં ક્લિક કરશો એટલે તમને 2 ઓપ્શન મળશે. કારણ કે ગૂગલે અત્યારે ઓલા અને ઉબેર સાથે કરાર કરેલો છે, તો ઓલામાં તમે જશો તો 700 રૂપિયાથી ટ્રીપ બધી ચાલુ થાય છે અને ઉબેરમાં જશો તો 770થી ચાલુ થાય છે. બરાબર, તો ગમે તે જે આપણને પસંદ હોય એ પ્રમાણે તમારે ટ્રીપ પસંદ કરીને, અને નીચે બટન છે ઓપન એપ, આના માટે શરત એ છે કે ઓલા અને ઉબેરની કોઈ પણ એક એપ્લિકેશન આપણી પાસે હોવી જોઈએ. ઓલાની એપ્લિકેશન હશે તો તમે ઓપન એપ કરશો એટલે સીધા ઓલામાં જતા રહેશો, અને ઉબેરની એપ્લિકેશન હશે, ઉબેરની એપ્લિકેશન હશે તો ઉબેરમાં જે પસંદગી કરશો તમે એ પ્રમાણે થશે. અહીંયા મિત્રો ખાસ સમજો, આ જે ગ્રીન લાઇન છે એનો મતલબ કે ટ્રાફિક એકદમ નોર્મલ છે. બરાબર, તમે સરળતાથી નથી નીકળી શકો છો. કેસરી કલરનો જે પટ્ટો છે એ સમજાવે છે કે ભાઈ મધ્યમ છે, ટ્રાફિક મધ્યમ છે. અને જે લાલ બતાવે છે એનો મતલબ કે ત્યાં ટ્રાફિક હેવી છે, હેવી ટ્રાફિક છે. બરાબર, તો આ પણ એક અગત્યનું સમજાવવાનું હતું. ત્યારબાદ ટ્રાન્ઝિસ્ટ, તો ટ્રાન્ઝિસ્ટમાં આપણે જોઈ જ લીધું. બરાબર, આ જે તે બસના તમને નંબર આપેલા જ છે કે તમારી નજીકમાં કેટલા વાગ્યાની કઈ બસ છે. જેવું તમે ક્લિક કરશો એટલે આપણે જે ઓપ્શન હતા એ ઓપ્શન પ્રમાણે થઈ જશે. હવે ન્યૂ ઇન્ડિયા કોલોનીથી વિરાટનગર જવું હોય તો એની 136 નંબરની બસ છે, અને વચ્ચે 13 સ્ટોપ કરશે. એ 13 સ્ટોપ કયા તમે આ રીતે જોઈ શકો છો. ત્યારબાદ આ જે રૂટને તમે સેવ ઓફલાઈન આ રીતે કરી શકો. હવે મિત્રો બીજું એક ખાસ અગત્યનું સમજાવવાનું છે કે અમદાવાદથી વડોદરાનો જે આખો આ રૂટ છે એ રૂટ તમારે કોઈને મોકલવો છે કે કયા રૂટથી તમે આવશો, તો એના માટે આ આપણો મેપ પસંદ કરીને, લોકેશન પસંદ કરીને અહીંયા ક્લિક કરશો અને ત્યાં શેર ડિરેક્શન્સ આની ઉપર ક્લિક કરશો. તો વોટ્સઅપ, જીમેલ, ફેસબુક, તમારે કઈ રીતે રૂટ પસંદ કરવો છે. તો ધારો કે હું જીમેલથી કરું છું, કોઈને જીમેલ કરું છું અથવા તો વોટ્સઅપ કરીએ છે. તો અહીંયા હું કોઈને એક મેલ કરું છું. હવે તમે જોઈ લો, વોટ્સઅપમાં કરશો તો પણ આ જ રીતે આવશે, શેર રૂટ વડોદરા વાય નેશનલ હાઈવે નંબર 1. તો અહીંયા 1 કલાક 54 મિનિટ 112 કિલોમીટરનો છે. બરાબર, અને કરંટ ટ્રાફિક જોતા 1 કલાક 56 મિનિટ થશે. અને આખો રૂટ જે તમે પસંદ કર્યો એ આખો રૂટ તમે જોઈ શકો છો કે સ્ટેપ બાય સ્ટેપ આખો રૂટ લખીને તમને આપી દીધો. ક્યાંથી વળવાનું છે, ક્યાં જવાનું છે, લેફ્ટ રાઇટ, ડેસ્ટિનેશન કયું, ત્યાંથી કઈ ગાડી પકડવાની છે, આ બધી જ તમામ વસ્તુ અહીંયા આપી દીધી. તો આખો રૂટ તમારે લખવાનો નથી, માત્ર તમારે શેર કરશો આ રીતે પસંદ કરીને તો આ બેસ્ટ ઓપ્શન છે. કોઈને પણ આપણે કહેવું હોય કે હું આ જગ્યાએ છું તો તમારે એનો રૂટ આ રીતે તમે આખો લેખિતમાં મોકલી શકો છો. અને નીચે એનો કરંટ મેપ પણ આપેલો છે, મેપ ઉપર ક્લિક કરશો તો એ લિંક ઉપરથી મેપ પણ જોઈ શકશે. બીજું આજે ખાસ મિત્રો આમાં અગત્યનું એક છે યોર પ્લેસીસ. યોર પ્લેસીસ એટલે તમે કોઈ પ્લેસ સેવ કરો છો. ધારો કે હું અહીંયા સર્ચ હિયર કરું છું કાંકરિયા લેક. બરાબર,
શંકાક ઉપર આપણે ગયા, આ પ્લેસની આપણે મુલાકાત લીધી, પણ ફરી વાર આપણે ત્યાં જવાનું છે, બરાબર? તો રસ્તો આપણને યાદ નથી, તો એ પ્લેસ મારે સેવ કરવું હોય તો કઈ રીતે કરું? તે પ્લેસ ઉપર આ રીતે લોકેશન અહીંયા રીતે આવે, બરાબર, લખેલું છે. ત્યારબાદ નીચે તમે જુઓ સેવ બટન. આ શેર તો અહીંયા થાય જ છે, આ લોકેશન આપણે શેર કરવું હોય, એને ડિરેક્શન જોવી હોય, તે બધું થાય, પણ સેવ ઉપર તમે બટન દબાવી દેશો. અને સેવ ક્યાં કરશો? તો ફેવરેટમાં, બરાબર, ફેવરેટ લિસ્ટમાં આપણું આ સેવ થઈ ગયું. હવે ફરીવાર ગમે ત્યારે એની ટાઈમ તમારે 3 મહિના 4 મહિના પછી એવું થયું કે ભાઈ હા, એ પ્લેસની આપણે મુલાકાત લેવી છે, તો અહીંયા ક્લિક કરશો અને યોર પ્લેસીસ ઉપર જશો. ત્યાં સેવ ટેબ છે, એની અંદર ફેવરેટ ઉપર ક્લિક કરશો. તો ફેવરેટમાં તમે જેવા જશો એટલે તમારું જે લોકેશન હતું એ તમને બતાવી દીધું, ખ્યાલ આવે? તો આ રીતે તમે એના એના પિક્ચર્સ છે એ પણ બતાવશે અહીંયા, એ ત્યાંના નજીકના છે, બરાબર. તો આ રીતે તમે કોઈ પ્લેસ સેવ કરીને અને એને શેર પણ કરી શકો છો, અને એ પ્લેસને ફરીવાર ત્યાં તમે ગૂગલ મેપમાં જઈ શકો છો. અહીંયા વ્યૂ મેપ છે, વ્યૂ મેપમાં જશો એટલે તરત જ પાછું એ લોકેશન ઉપર ત્યાં આપણે આવી જશું. એટલે આ રીતે કોઈ પ્લેસ સેવ કરવું હોય તો ભવિષ્યમાં સેવ કરીને આપણે ત્યાં પ્લેસ ઉપર જઈ શકીએ છીએ. ફરીવાર અહીંયા ક્લિક કરું, યોર ટાઈમલાઈન, તમે તમારું લોકેશન ઓન હોય, જીપીએસ ઓન હોય, તો તમે જે જે જગ્યાએ જાઓ છો એ બધી જ માહિતી એ ગૂગલ રાખે છે તમારી, અને આખી તમારી ટાઈમલાઈનમાં અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદ લોકેશન શેરિંગ, આની ઉપર ક્લિક કરું છું. આ મિત્રો એની ઉપર ગેટ સ્ટાર્ટેડ કરશો એટલે અહીંયા તમને આપે છે કે 1 કલાક પ્લસ કરું, 2 કલાક, 3 કલાક. તો અહીંયા આ જે 1 અવર આપેલો છે એનો મતલબ એવો છે કે અત્યારે 10:09 થઈ છે, 11:09 સુધી. તો અહીંયા 1 કલાક સુધી તમે શેર યોર રિયલ ટાઈમ લોકેશન, તમારે રિયલ ટાઈમ લોકેશન તમારે સામેવાળાને શેર કરવું છે મિત્રને, કે હું અહીંયા હાલ અહીંયા છું અને અહીંયા પહોંચું છું, બરાબર. તો એનો શેર યોર રિયલ ટાઈમ લોકેશન અહીંયા તમે જેવું વોટ્સઅપ ઉપર શેર કરશો તો 1 કલાક સુધી એ સામેવાળો મિત્ર તમારું લોકેશન જોઈ શકશે, લાઈવ લોકેશન. તો આ પણ આનો બેસ્ટ ઓપ્શન છે, સરસ, કે કોઈ 2 મિત્રો છે એ ક્યાંક મેળામાં છે અથવા તો કોઈ બહુ ભીડભાડવાળી જગ્યા છે અને ત્યાં તમે ખોવાઈ ગયા છો, તો તમારે એકબીજાની નજીક આવવા માટે તમારી રીતે લોકેશન શેર કરી દો એકબીજાને, તો તમે ત્યાંથી લાઈવ લોકેશન જોઈને એકબીજાની નજીક આવી શકો છો અને મળી શકો છો, બરાબર. તો આ બી એક સરસ છે રિયલ ટાઈમ લોકેશન ઓપ્શન. બસ તો મિત્રો, આજે આ એપ્લિકેશનમાં આટલું સમજાવવાનું હતું, અને આમાં થોડી થોડી જે આ પદ્ધતિઓ છે એ બેસ્ટ ટેકનિક્સ છે, એ ટેકનિક્સનો ઉપયોગ કરો. ગૂગલ મેપ્સમાં ઘણા બધા સુધારા થતા જાય છે, ત્યારે સમયાંતરે અપડેટ કરતા રહેશો, અને અપડેટ કરીને આની જે એપ છે એપનો ભરપૂર ફાયદો ઉઠાવો, અને આપણા માટે આ બેસ્ટ છે. તો મિત્રો આજે આટલું સમજાવવાનું હતું, ગૂગલ મેપ્સ હવે આ રીતે ઉપયોગ કરશો તો તમને ખરેખર આનંદ આવશે, અને કોઈને પૂછવું નહીં પડે. કોઈ પણ બસ હોય, કોઈ પણ ટ્રેન હોય, કોઈ પણ રસ્તો હોય, કોઈ પણ લોકેશન હોય, તમે સેવ પણ કરી શકશો, મિત્રને લોકેશન શેર પણ કરી શકશો, અને તમારું લાઈવ લોકેશન પણ તમે શેર કરી શકશો. તો આમાં મિત્રો આજે આટલું જ સમજાવવાનું હતું, હવે નેક્સ્ટ વિડીયોમાં કંઈક બીજું લાવીશ, અને મળીશું. બાય બાય.